બનાસકાંઠા જિલ્લામાં બટાકાના બમ્પર ઉત્પાદન વચ્ચે મંદીનું મોજું પ્રવર્તી રહ્યું છે ત્યારે એનપીએ થયેલા કોલ્ડ સ્ટોરેજમાં રહેલા બટાકાના જથ્થાને લઈને ચિંતિત બનેલા ખેડૂતોએ આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કોલ્ડ સ્ટોરેજનો કબજો બેંકને ન અપાય તેવી માંગ કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં બટાકાનું વિક્રમજનક ઉત્પાદન થતાં બટાકામાં મંદીનું મોજું ફરી વળ્યું છે ત્યારે ખેડૂતોએ પોતાના બટાકા કોલ્ડ સ્ટોરેજમાં મૂક્યા છે. જો કે લોન ધિરાણ ન ભરી શકનાર કોલ્ડ સ્ટોરેજનો એનપીએ થયા છે, જેને પગલે બેંકો દ્વારા તેવા કોલ્ડ સ્ટોરેજનો કબજો લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે ત્યારે કોલ્ડ સ્ટોરેજમાં રહેલા બટાકાના જથ્થાને લઈને ખેડૂતો ચિંતાતુર બન્યા છે. આ દરમિયાન જ્યાં સુધી ખેડૂતોના બટાકા વેચાઈ ન જાય ત્યાં સુધી એનપીએ થયેલા કોલ્ડ સ્ટોરેજનો કબજો બેંકોને ન સોંપાય તેવી માંગ સાથે આજે ખેડૂતોએ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી ન્યાયની ગુહાર લગાવી હતી. ડીસા તાલુકાના વતની છીએ અને અમે દરેક તાલુકામાંથી બધા ખેડૂત ભાઈઓ આવ્યા છે. એમની એક જ રજૂઆત છે કે આ વર્ષે બટાકામાં ભયંકર નુકસાનીના કારણે બટાકા બહાર ફેંકી દેવા ન પડે એના માટે અમે જે તે સ્ટોરોમાં માલ મૂકેલો છે. અમે માલ મૂક્યા પછી અમારા ધ્યાનમાં આવ્યું કે કેટલાક સ્ટોરો એનપીએ થયેલા છે અને બેંક તેને સીલ કરવા માગે છે, પણ અમારી વિનંતી છે કે ભાઈ બેંકોને કબજો સોંપવામાં ન આવે જ્યાં સુધી અમારો માલનો નિકાલ ન થાય, અમે વેચાણ ના કરીએ ત્યાં સુધી એ બેંકોને કબજો સોંપવાનું મુલતવી રાખવા માટે કલેક્ટર સાહેબને અમારી નમ્ર વિનંતી છે.